નમસ્કાર દર્શક મિત્રો, ઓમ નમઃ શિવાય. મિત્રો, આજ હું ફરીથી હાજર છું એક નવા વિષય સાથે. તો મિત્રો, આજે આપણે જાણશું કે કઈ કામના માટે કેટલા મુખી રુદ્રાક્ષ ધારણ કરી શકાય છે. તો મિત્રો, આગામી થોડા દિવસોમાં શ્રાવણ માસ એટલે કે શ્રાવણ મહિનો, ભગવાન શિવનો પ્રિય શ્રાવણ મહિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો આ સમયમાં રુદ્રાક્ષ ધારણ કરવા માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે, શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તો મિત્રો, શ્રાવણ મહિનામાં રુદ્રાક્ષ ધારણ કરવાથી ભગવાન દેવાધિદેવ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે સાથે આધ્યાત્મિક અને ભૌતિક બંને સુખોની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, શ્રાવણ માસમાં રુદ્રાક્ષ ધારણ કરવાથી ધારણ કરનાર વ્યક્તિના દરેક દુઃખોને ભગવાન મહાદેવ હરી લેતા હોય છે. તો મિત્રો, અહીંયા હું આપને એક વાત ખાસ જણાવવા માગીશ કે રુદ્રાક્ષ તમે કોઈ પણ પહેરો, પણ એમની સાઇઝ બને એટલી નાની પસંદ કરજો. કારણ કે રુદ્રાક્ષનો પારો જેટલો નાનો હશે તેટલો વધારે પ્રભાવશાળી હશે. તો મિત્રો, આપણા 18 પુરાણમાંથી શિવ પુરાણ, આપણા જે 18 પુરાણો છે તેમાં શિવ પુરાણની અંદર રુદ્રાક્ષનો મહિમા પેટ ભરીને ગાવામાં આવ્યો છે. મિત્રો, ખંડિત અથવા તૂટેલો ફૂટેલો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ નહીં. શિવ પુરાણ અનુસાર 14 પ્રકારના રુદ્રાક્ષનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને કોઈ પણ ધારણ કરી શકે છે. બસ ફરક એટલો છે કે અલગ અલગ રુદ્રાક્ષનું અલગ અલગ ફળ બતાવેલું છે. તો મિત્રો, વધારે સમય ન લેતા અહીં આપણે કયો રુદ્રાક્ષ પહેરવાથી શું ફળ મળે છે તેમના વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલાં એકમુખી રુદ્રાક્ષ. મિત્રો, એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી લક્ષ્મી, ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બે મુખી રુદ્રાક્ષ. તો મિત્રો, બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી દરેક મનોકામનાની પૂર્તિ થાય છે અને સાથે સાથે ચંદ્રદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. 3 મુખી રુદ્રાક્ષ. ની વાત કરીએ તો 3 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી ઉત્તમ વિદ્યાની પ્રાપ્તિ થાય છે. હવે મિત્રો, 4 મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો 4 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી 4 પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 5 મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી મુક્તિ અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે બૃહસ્પતિ દેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. હવે વાત કરીએ 6 મુખી રુદ્રાક્ષની. તો મિત્રો, 6 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને જાતક નિષ્પાપ બને છે. 7 મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો મિત્રો, 7 મુખી રુદ્રાક્ષ ધારણ કરનાર જાતકને મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે સાથે ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. 8 મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો 8 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે.
અને નવમુખી રુદ્રાક્ષની વાત કરીએ તો નવમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે મિત્રો આપણે 10મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો 10મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિઓને સંતાન નથી થતા તેમને 10મુખી રુદ્રાક્ષ ધારણ કરવો શુભ માનવામાં આવે છે. 11મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો 11મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી જાતકને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે. અને હવે 12મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો 12મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી જાતકના અનેક પ્રકારના રોગોનું શમન થાય છે. 13મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી મિત્રો 13મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી જાતકને સર્વત્ર મંગળ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હવે વાત કરીએ છેલ્લી 14મુખી રુદ્રાક્ષની તો 14મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી જાતકને સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે અને સાક્ષાત શિવનું સાનિધ્ય તેમને પ્રાપ્ત થાય છે. તો આથી મિત્રો કેટલા મુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફળ મળે છે તેમના વિશેની માહિતી. તો મિત્રો આમાં અમે મુખ્ય માહિતી આપી છે, પણ દરેક રુદ્રાક્ષને ધારણ કરવાથી ભગવાન સદાશિવની કૃપા પ્રાપ્ત થાય છે એ 100%ની વાત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમાંથી ઘણા બધા રુદ્રાક્ષ વિશે આપણે વિસ્તૃતમાં અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે રાશિ પ્રમાણે કયો રુદ્રાક્ષ પહેરવો એ વિષય પર આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો તો એ વિડીયોની અંદર આપણે વિસ્તૃતમાં ચર્ચા કરી છે, તો તેમાં પણ તમે જોઈ શકો છો. મિત્રો આપણે આગામી વિડીયોમાં કયા રોગોમાં રાહત મેળવવા કયો રુદ્રાક્ષ ધારણ કરવો તેના વિશે પણ ચર્ચા કરીશું, તેમજ કયા પ્રકારના વ્યવસાયમાં કયો રુદ્રાક્ષ ધારણ કરવો તે વિશે પણ ચર્ચા કરીશું, તેમજ રુદ્રાક્ષ ધારણ કરવાની વિધિ અને રુદ્રાક્ષના મંત્રો વિશે પણ આપણે આગામી વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો અહીંયા એક વાત આપણે જણાવી દઉં કે અમારી પાસે સર્ટિફાઈડ રુદ્રાક્ષ અવેલેબલ છે. જો આપ રુદ્રાક્ષ અમારા દ્વારા પ્રાપ્ત કરવા માગતા હો તો અમારો સંપર્ક કરી શકો છો. અમારી પાસે પ્રતિષ્ઠિત અભિમંત્રિત રુદ્રાક્ષ છે જે તમે પ્રાપ્ત કરી શકો છો. આગામી શ્રાવણ માસ આપ અને આપના પરિવાર માટે શુભ ફળદાયી નીવડે અને ભગવાન સદાશિવની કૃપા દરેકને પ્રાપ્ત થાય તેવી શુભકામના સાથે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો અને કમેન્ટમાં મહાદેવ હર લખી અમને પ્રોત્સાહિત કરો. તો આજના માટે મિત્રો આટલું જ. ઓમ નમઃ શિવાય.